ગુડ મોર્નિંગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે વિરલ ટેક ચેનલમાં. આજે આપણે સાયબર ક્રાઇમ વિશે વાત કરીશું. સાયબર ક્રાઇમ છે એ દિવસે ને દિવસે કઈ રીતે છે એ ફેલાઈ રહ્યો છે અને એનાથી બચવા માટે આપણે શું શું કરવું જોઈએ અને શું શું તકેદારી રાખવી જોઈએ એના વિશે વાત કરીશું. ચાલુ કરીએ. સાયબર ક્રાઇમથી કેમ બચી શકાય? તો તમારો યુપીઆઈ આઈડી છે એ કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે શેર નથી કરવાની. અને યુપીઆઈ આઈડી એટલે એ કે જે તમારો મોબાઈલ નંબર તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક છે તે. તો ખાસ તકેદારી રાખવાની છે કે કોઈ પણ અજાણી વ્યક્તિ છે એને આપણો મોબાઈલ નંબર પણ આપવો નહીં. હવે કોઈ વ્યક્તિ દ્વારા તમને એવું કહેવામાં આવે કે મારાથી ભૂલમાં તમારા વોલેટમાં રૂપિયા આવી ગયા છે તો મને પાછા આપી દો, તો સાવધાન થઈ જાવ. આ એક એલર્ટ છે કે ભાઈ એ વ્યક્તિએ છે ભૂલથી નહીં પણ જાણી જોઈને તમારા વોલેટમાં તમારા ખાતામાં પૈસા આપ્યા હોય, અથવા તો એવું ન પણ બને અને એ વ્યક્તિ સાથે છે એ ડિજિટલ ભૂલથી તમારા ખાતામાં કે વોલેટમાં પૈસા આવી ગયા હોય તો એને ડિજિટલ માધ્યમથી પેમેન્ટ ન કરતા, નહીતર તમારા ખાતામાંથી પૈસા કપાઈ જશે અને જેના જવાબદાર તમે પોતે જ છો એના માટે કોઈ પણ વ્યક્તિ જવાબદાર રહેશે નહીં કે કોઈ પણ એજન્સીઓ નહીં. ફોર એક્ઝામ્પલ બેંક છે. તો એ ખાસ વસ્તુ ધ્યાન રાખજો કે અજાણી વ્યક્તિ સાથે ડિજિટલ વ્યવહાર કરવો નહીં. સાયબર ક્રાઇમનો વ્યાપ કઈ રીતે વધી રહ્યો છે? તો વધારેમાં વધારે ઈ વોલેટ દ્વારા છે એ સાયબર ક્રાઇમ શક્ય છે. ફોન પે, ગૂગલ પે, પેટીએમ આ તો ઉદાહરણ છે. આ અલગ અલગ પ્રકારના વોલેટ છે, પરંતુ ઇન્ટરનેશનલ વોલેટ તો પાર નથી એકલા છે અને એના વિશે કદાચ વાત કરવા બેહીએ તો એના માટે અલગથી વિડીયો બનાવવો પડે. તો આ જે ફોન પે છે, ગૂગલ પે છે, પેટીએમ છે, ઘણા બધા વ્યક્તિઓ વાપરતા પણ હોય છે અને પેમેન્ટ કરતા પણ હોય છે. પરંતુ જ્યારે તમે પેમેન્ટ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જે વ્યક્તિને પેમેન્ટ કરો છો, જે વ્યક્તિને ચૂકવણી કરો છો એ વ્યક્તિને પેમેન્ટ આપવાનું છે કે બીજી કોઈ વ્યક્તિને, અને એ ઓળખ મેળવી લેવી જોઈએ. નહીતર છે એ ફ્રોડ થવાની શક્યતાઓ છે એ વધી જતી હોય છે. નેક્સ્ટ, અજાણી વ્યક્તિ સાથે ડિજિટલ પેમેન્ટ ન કરો. તમે જેને ઓળખતા જ નથી એ લોકો સાથે બને એટલો છે એ વ્યવહાર ન કરો તો સારી વાત છે. જો કરશો તો પણ તમે સાયબર ક્રાઇમનો ભોગ બની શકો છો. તમે જે વ્યક્તિને પેમેન્ટ કરો છો તથા શેના માટે પેમેન્ટ કરો છો તે જાણી લો. ઉદાહરણ દ્વારા શીખીએ કે તમે કોઈ ફોર એક્ઝામ્પલ પેટ્રોલ પંપે છે યા પેટ્રોલ ભરાવા જાઓ છો તો તમારે ચેક કરી લેવાનું છે કે એ પેટ્રોલ પંપનું નામ શું છે અને તમે કેટલા રૂપિયાનું પેટ્રોલ લીધું છે, અને ત્યારબાદ છે એ પેટ્રોલની ચૂકવણી કરો. નહીતર પણ છે એ તમે સાયબર ક્રાઇમના ઝપેટામાં આવી શકો છો. નેક્સ્ટ, સૌથી વધારે ભણેલા ભાઈઓ બહેનો ખાસ નોંધજો કે સૌથી વધારે ભણેલા ભાઈઓ અને બહેનો છે એ સાયબર ક્રાઇમનો ભોગ બને છે. આની અંદર એવા અમુક જ કેસ છે કે જેની અંદર અભણ લોકોને પણ ટાર્ગેટ કરવામાં આવ્યા હોય, પરંતુ મોસ્ટ ઓફ વધારેમાં વધારે ભણેલા ભાઈઓ બહેનોને ટાર્ગેટ કરતા હોય છે અને એના માટે અલગ અલગ પ્રકારની લાલચ પણ તમને આપવામાં આવતી હોય છે. તેનાથી પણ સાવધાન રહો. આ એક પ્રકારનું ટ્રેપ છે, તમારા માટેનું એક ટ્રેપ છે, એક જાળ છે, અને એ જાળમાંથી બચવું ખૂબ જ સહેલું નથી હોતું, અઘરું થઈ પડે છે. તો આવી લોભામણી લાલચોમાં પણ પડવું નહીં, નહીતર છે એ સાયબર ક્રાઇમના ટ્રેપમાં તમે આવી જશો.
અને તમારા ખાતામાં જે પૈસા હશે એ તમે એને આપી દેશો. તમને ખબર પણ નહીં પડે કે તમારા ખાતામાંથી પૈસા જતા રહે. સ્માર્ટફોન એ એક એવી વસ્તુ છે કે એના દ્વારા છે એ તમે કંઈ પણ કરી શકો છો, પરંતુ સ્માર્ટફોનનો જ્યારે ઉપયોગ કરતા હોય ત્યારે તમારી બુદ્ધિમત્તાનો પણ ઉપયોગ કરવો આવશ્યક છે. અને બધી જ પરમિશનો એલાવ ન કરવી. ક્યાંક જરૂર પડે તો એને ના પણ પાડી દેવી જોઈએ. પણ મોટા ભાગે કોઈ પણ એપ્લિકેશન હોય એના બધા સેટિંગ જ એવા હોય છે કે તમારે એલાવ કરવું જ પડે. જો એલાવ ન કરો તો અમુક પ્રકારની ફીચર છે એ તમે નથી જોઈ શકતા. તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે તમે જ્યારે જે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો અને એલાવ આપો છો તો મતલબ તમને એમની બધી જ શરતો છે માન્ય છે એવું સાબિત થાય છે. આજે દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના કેસ વધી રહ્યા છે. આવા લોકોને ટ્રેક કરવા છે ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે ટ્રેક કરવા ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે મોટા ભાગે ડમી ખાતાઓનો ઉપયોગ કરતા હોય છે. હવે આ ડમી ખાતાઓ કોને કહેવાય? તો કે ડમી ખાતાઓ એને કહેવાય કે એ જે વ્યક્તિના નામે એકાઉન્ટ હોય, હકીકતે એ વ્યક્તિને ખબર પણ નથી હોતી કે મારું ખાતું આ ખાતું છે એ મારા નામે છે કે નહીં. તો એને ડમી ખાતાઓ કહેવાય કે જેનો કોઈ પણ પ્રકારનો સંબંધ આજે સાયબર ક્રાઇમ કરતા હોય એની સાથે હોતો નથી. એટલે સાયબર ક્રાઇમ જે કરતા હોય છે એ લોકોને ટ્રેક કરવા થોડીક આપણી જે છે એ કામગીરી વધી જતી હોય છે. આપણી એટલે જે સાયબર સેલ હોય છે એ લોકોની વધતી હોય છે. આજે ઓનલાઈન ગેમમાં પણ લોકો રૂપિયા વોલેટમાં ટ્રાન્સફર કરે છે, જેમ કે રમી, તીન પત્તી, અને અહીંયા તો મેં બે જ ઉદાહરણ આપ્યા છે. કેટલી બધી એવી ગેમ્સ છે એની અંદર છે લોકો રૂપિયા ટ્રાન્સફર કરતા હોય છે વોલેટની અંદર, અને એ સીધા જ પોતાના ખાતામાંથી કટ થઈ જતા હોય છે, કપાઈ જતા હોય છે. તો અહીંયા ચેતી જવાની જરૂર છે. આપણે સાવચેતી એટલી જ રાખવાની છે કે તમને ગૂગલ પે આવડતું હોય, પેટીએમ આવડતું હોય, ફોન પે વાપરતા આવડતું હોય તો પણ અજાણી વ્યક્તિ સાથે ડિજિટલ વ્યવહાર ન કરવો. હવે અહીંયા હું ઉદાહરણ આપું કે તમે તીન પત્તીની અંદર પૈસા ટ્રાન્સફર કરો છો, તો તમે એને જાણો છો તીન પત્તી વાળાને, એનું સર્વર ક્યાં આવ્યું છે, એ કયા દેશે લોન્ચ કરે છે, જે કાંઈ છે એ તમારી પાસે એની કોઈ માહિતી છે, આનું ફ્રોડ થશે તો એના જવાબદાર તમે પોતે જ રહેશો. તો એ પણ એક અજાણી વ્યક્તિ થઈ. તો એ રીતે છે અજાણી વ્યક્તિની અંદર માત્ર અજાણી વ્યક્તિ એવું જ નહીં, અજાણી એપ પણ એની અંદર આવી શકે. તો જ્યારે તમે જે તે વોલેટમાં પૈસા ટ્રાન્સફર કરતા હો તો ચેતતા રહેવાની જરૂર છે. નેક્સ્ટ, આ વિડીયોને એટલો બધો સ્પ્રેડ કરવાનો છે, એટલો બધો વાયરલ કરવાનો છે કે સાયબર ક્રાઇમ કરતા હોય ને એને પણ ખબર પડી જાય કે હવે બધા લોકો છે એ જાગૃત થઈ રહ્યા છે. એટલે ભણેલો હોય કે અભણ હોય એની સાથે છેતરપિંડી થશે નહીં, જો એ જાગૃત હશે તો. જો જાગૃત નહીં હોય અને અજાણી વ્યક્તિ સાથે છે એ લેતી દેતીનો વ્યવહાર કરશે તો એને નુકસાની ભોગવવી પડશે, અને સાયબર ક્રાઇમનો ભોગ પણ થતો હોય છે. અને જ્યારે મોટા ભાગે સાયબર ક્રાઇમનો ભોગ થતા હોય છે ત્યારે એવું થાય છે કે કોઈને કંઈ પણ નથી શકતા. કેમ? તો કે ભાઈ ટ્રાન્ઝેક્શન તો તમે જ કરેલું છે, કોઈ બીજી વ્યક્તિએ તો તમારો ફોન લઈને પૈસા ટ્રાન્સફર કર્યા નથી. અને ફોન છે એની અંદર બધી પરમિશન તો ઓલરેડી એલાવ હોય, અને એની અંદર પણ ઓટીપી આવતો હોય, એટલે બધી જવાબદારી જે તે વ્યક્તિની રહેશે. ઉદાહરણ તરીકે હું છે એ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરતો હોઉં તો એ જવાબદારી મારી રહે, તમે કરતા હો તો તમારી રહે. જો અહીંયા એક મેં ઉદાહરણ આપેલું છે, અહીંયા તમે આ સ્ક્રીનશોટ જોઈશો. ટ્રાન્ઝેક્શન સક્સેસફુલ, ટ્રાન્ઝેક્શન છે થઈ ગયું છે, સમય પણ અહીંયા આપેલો છે તો કે 12:13 અને 24 ઓગસ્ટ 2021 રોજ છે ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે. અહીંયા જે આ ટ્રાન્ઝેક્શન કલેક્ટ આઈડી છે અને અહીંયા પાછળના અંકો કાઢી નાખવામાં આવે છે એની ગુપ્તતા જાળવવા માટે.
અહીંયા પણ એ જ રીતે છે એ નંબર્સને હટાવી દેવામાં આવ્યા છે. અહીંયા તમે જોઈશો પેડ ટુ 3 સ્ટારની અંદર 14,999 રૂપિયા છે એ ટ્રાન્સફર કરી લેવામાં આવ્યા છે, લઈ લેવામાં આવ્યા છે. અને આ એક ફ્રોડ થયું છે. કઈ રીતે થયું છે એ તમે જુઓ અહીંયા કે એ જે છે એ વ્યક્તિએ પોતાના ખાતામાં નથી લીધા, પણ એક વોલેટ છે 3 સ્ટાર નામનું જે વોલેટ છે, જે એપ છે એની અંદર એ પૈસા લઈ લીધા છે. કઈ રીતે લીધા એ હવે હું તમને કહું કે પહેલા છે એ વ્યક્તિ દ્વારા છે એ કહેવામાં આવ્યું કે ભાઈ મારા ખાતામાં ભૂલથી તમારા વોલેટમાં 1 રૂપિયો આવી ગયો છે, અને અહીંયા છે એ મોટા ભાગે આપણે ગુજરાતી લોકો છે એટલે દયાવાળો તો બહુ હોય, તો 1 રૂપિયો તે બીજાનો આવી ગયો છે, મારે શા માટે રાખવો? એટલે આપણે દયા બતાવી અને દયા ડાકણને ખાય એ કહેવત કઈ એમથી નથી પડી. પણ બહુ ઓછા લોકો છે એ આ બધી બાબતોનું ધ્યાન રાખતા હોય છે. અને કેતતા નર સદા સુખી આવી એક કહેવત છે. આ બધી કહેવતો પણ કઈ અમસ્તી જ નથી પડી હોતી, એની પાછળના ઘણા બધા તથ્યો હોય છે, રહસ્યો હોય છે, જેને આપણે જાણતા હોતા નથી. તો અહીંયા છે 1 રૂપિયો છે એ આવી ગયેલો છે, રિસીવ ફ્રોમ 1 રૂપિયો. અહીંયા પણ તમે જોઈ શકો છો ક્રેડિટેડ ટુ 1 રૂપી. અને અહીંયા જેવો તમે એ રૂપિયો ટ્રાન્સફર કરવા જાઓ છો તો ડેબિટ ફ્રોમ તમે જોઈ શકો છો પેડ ટુ 3 સ્ટાર 14,999. અને આ ફ્રોડ છે એ અત્યારે જ નથી, આની પહેલા પણ કોરોના કાળની અંદર પણ આ ફ્રોડ છે એ આવી ગયેલું છે કે કોઈ પણ ભાઈ હોય કે બેન હોય તમને ફોન આવે કે ભૂલથી બેલેન્સ આવી ગયું છે કે રૂપિયા આવી ગયા છે તો મને મારા ખાતામાં આપી દો ને. તો એ લોકો છે એ ખૂબ જ ચતુર હોય છે, ચાલાક હોય છે. એ લોકો 1 રૂપિયો તમને આપે છે, પણ જ્યારે તમને રિક્વેસ્ટ સામે 1 રૂપિયો તમે જ્યારે એને પરત આપશો ને 1 રૂપિયો, તો ત્યારે એ જે લોકો છે કે એ કોઈ પણ રીતે હવે કરતા હોય, એ આપણો વિષય નથી, એને હેકર કહેવાય અથવા તો સાયબર ક્રાઇમ વાળા કહેવાય. તો એ લોકો એ રીતના સેટિંગ્સ કરી આપતા હોય છે કે એને તમે 1 રૂપિયો તમને બતાવશે 1 રૂપિયો જ છે, પરંતુ જ્યારે બેંક દ્વારા કે વોલેટ દ્વારા તમને ખબર પડે, તમે જે વોલેટ વાપરતા હોય, ફોન પે હોય, ગૂગલ પે હોય કે પેટીએમ હોય, તો એની અંદર છે એ તમને મેસેજ આવશે કે તમારા છે એ આટલા રૂપિયા કપાઈ ગયા. તો આ તમારે એલર્ટ રહેવા માટેનું એક છે એ ઉદાહરણ હતું. નેક્સ્ટ, સાયબર ક્રાઇમનો કોઈ પણ વ્યક્તિ ભોગ બનેલી હોય તો કઈ રીતે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવી એનું ફોર્મ પણ મારી પાસે છે. પરંતુ હા, જો કોઈ પણ વ્યક્તિ સાથે સાયબર ક્રાઇમનો થયો હોય તો વિના સંકોચ છે તમે મને કોમેન્ટ કરી શકો છો. નામ અને મોબાઈલ નંબર નહીં આપશો, હું તમને ફેસબુક ઉપર પણ મળી શકું છું. ફેસબુક ઉપર છે એ તમે મને વ્યક્તિગત છે એ સંદેશ મોકલી શકો છો. સાયબર ક્રાઇમ છે એ આપણે એટલા માટે હોય છે કે ઘણીવાર છે એ આપણને ખબર નથી હોતી અને આપણે છે એ આની અંદર સપડાઈ જતા હોય છે. અને મોટા ભાગે આવા લોકો છે એ એવા વ્યક્તિને ટાર્ગેટ કરે છે. અને લાલચ છે એ સાયબર ક્રાઇમનો સૌથી સારામાં સારો પાસું ગણી શકાય કે લગભગ વ્યક્તિને લાલચ થાય, અને લાલચ થાય એટલે આપણા ખાતામાંથી રૂપિયા જાય એવું યાદ રાખવાનું. એટલે સાયબર ક્રાઇમ છે એની ફરિયાદ પણ થતી હોય છે, પણ હા, જો તમે એને સામેથી પૈસા ટ્રાન્સફર કરેલા નહીં હોય તો જ છે એ સાયબર ક્રાઇમ દ્વારા અથવા તો સાયબર ક્રાઇમની ટીમ દ્વારા છે એ તમને પૈસા પાછા મળતા હોય છે. એની અંદર ટર્મ એન્ડ કન્ડિશન એવી હોય છે કે તમે એ વ્યક્તિને એક તો સામેથી રૂપિયા ટ્રાન્સફર કરેલા ન હોવા પડે, કે તમારો ઓટીપી પણ એની સાથે શેર ના કર્યો હોય, અને તમારા ખાતામાંથી રૂપિયા કપાઈ ગયા હોય, તો છે સાયબર ક્રાઇમની ટીમ છે એ તમને મદદ કરી શકે છે. અને એનું ફોર્મ છે એ પણ મારી પાસે છે. જે કોઈ ભાઈઓ બહેનો સાથે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા હોય તો એ મને વ્યક્તિગત ફેસબુક ઉપર છે કે આ જે વિડીયો છે એના કોમેન્ટ સેક્શનમાં નામ નહીં લખો, તમારી ગુપ્તતા નહીં જળવાય,
તમે મને લખીને મોકલી શકો છો કે હા મારી સાથે આવું ફ્રોડ થયેલું છે, અને ત્યારબાદ છે હું તમને ફેસબુક કે ટેલિગ્રામ ચેનલમાં હું તમને છે ફોર્મ અથવા બધી જ માહિતી છે એ શેર કરીશું. પણ યુટ્યુબની ઉપર છે એ કોમેન્ટ સેક્શનમાં છે મોબાઈલ નંબર છે, નામ છે એવું લખશો નહીં, કારણ કે હેકર્સ પણ આ રીતનું છે જોતા હોય છે અને એલર્ટ થઈ જતા હોય છે. તો આપણે અમુક પ્રકારની જે માહિતી છે અને ગુપ્ત રાખીશું. જો તમને વિડીયો આવે તો સબસ્ક્રાઇબ કરી દો, ચેનલને લાઈક કરી દો અને શેર કરી દો. થેન્ક યુ.